હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ચણાની દાળના લાડુ। ચાલો હવે શરૂ કરીએ આજની રેસીપી। અહીંયા 2 વાટકી ચણાની દાળ લીધી છે। ચણાની દાળ લગભગ બધાના ઘરમાં હોય જ છે। દાળને એક બાઉલમાં લઈને સારી રીતના ધોઈ લેવી। 3 થી 4 વાર દાળને પાણીમાં ધોઈ લીધી છે। દાળમાં ચોખ્ખું પાણી નાખીને 6 કલાક પલળવા દેશું। હવે લગભગ 6 કલાક જેટલો સમય થઈ ગયો છે। તમે જોઈ શકો છો કે દાળ આપણી સારી રીતના પલળી ગઈ છે। હવે લાડુ બનાવવા માટે દાળને આપણે મિક્સરમાં પીસી લઈએ। આપણે બધી દાળને એકસાથે નહીં પીસીએ, તેને અડધા 2 ભાગમાં પીસીશું। દાળમાં પીસવા માટે આપણે બિલકુલ પાણી ઉમેરવાનું નથી। મિક્સરને ચાલુ બંધ કરીને દાળને પીસી લેવાની છે। હવે બેટર તૈયાર છે। હવે તેલ ગરમ કરી લીધું છે। તમે ઘી પણ લઈ શકો છો। તેલ ગરમ થઈ ગયું છે। ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી લેશું। હવે બેટરમાંથી નાના ભજીયાના શેપમાં તળી લેશું। મીડિયમ ફ્લેમ પર સારી રીતના ફ્રાય કરી લઈએ। હવે તેની સાઈડ ચેન્જ કરી લઈએ। લગભગ 4 મિનિટ થાય એટલે આવો ગોલ્ડન કલર આવી જશે। હવે તેને થાળીમાં કાઢી લઈએ। આ ભજીયાને ઠંડા કરીશું। હવે તેના હાથેથી નાના ટુકડા કરી લઈએ। હવે મિક્સર જારમાં સમાય એટલા ટુકડા કરી લઈએ। મિક્સર ચાલુ બંધ કરીને પીસી લેવાનો છે। હવે આને આપણે શેકી લેશું, જેથી લાડુ વધારે દિવસ સારા રહેશે। હવે તારની કે ચાસણીની ઝંઝટ વિના 2 વાટકી ખાંડ અને 1 વાટકી પાણી લેશું। તમે ખાંડની જગ્યાએ સાકર પણ લઈ શકો છો। ખાંડ ઓગળે ત્યાં સુધી ચલાવતા રહેશું। આ રીતના ખાંડ ઓગળી જાય અને ઉકળવા લાગે ત્યારે તેમાં એલચીનો પાવડર નાખીશું। એલચીને ખાંડ સાથે ખાંડીને લીધી છે। હવે માત્ર તેલ જેવું ચીકણું થાય એટલી વાર ઉકળવા દેશું। હવે આપણે જે ચૂરમું બનાવ્યું છે તેને આપણે ઉમેરી દેશું। વીસ મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું। તો હવે 20 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું। તેમાં બદામ, કાજુ અને દ્રાક્ષ ડ્રાયફ્રૂટ તરીકે ઉમેરીશું। તમે તમારી પસંદ પ્રમાણે ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો। તો હવે લાડુ બનાવવા માટે મિશ્રણ તૈયાર છે। તો હવે લાડુ વારી લઈએ। તમને ગમે એ સાઈડના નાના મોટા લાડુ વારી શકો છો। તો હવે ચણાની દાળના લાડુ તૈયાર છે। તમે પણ આ લાડુ જરૂર બનાવજો। તમને આ મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ ફોર વોચિંગ।